નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની, તમારો મનપસંદ કલાકાર અને જેને તમે ખરાબ માણસ તરીકે ઓળખો છો. પણ મિત્રો, આ વખતે આ ખરાબ માણસ એક સરસ મજાનો પ્રોગ્રામ લઈને આવી રહ્યો છે, જેનું નામ છે ફની ફિલ્મ સિટી. હા, જેમાં હશે મોજ મસ્તી, મજા અને હસવાનો, મોજ માણવાનો પ્રોગ્રામ. તમે મને કોઈ પણ સવાલ પૂછી શકો છો SMS દ્વારા યા તમારા વિડીયો કોલને રેકોર્ડ કરીને મોકલાવીને. અમારો વોટ્સએપ નંબર છે 9374344558 9376344558. ત્યાં સુધી જોતા રહો, માણતા રહો ફની ફિલ્મ સિટી ચેનલને YouTube ચેનલ પર સબસ્ક્રાઇબ કરીને. ટૂંક સમયમાં મળીએ ફની ફિલ્મ સિટી YouTube ચેનલ પર. આવજો.